Namaskar and welcome to the third session of Financial Management Subjects lecture. I am Dhruvika Kanabar from Shri A.K. Doshi Mahila College, Jamnagar. આપણે નાણાકીય સંચાલનમાં યુનિટ 4 નવી નાણાકીય સંસ્થાઓ અંતર્ગત અમુક નાણાકીય સંસ્થાઓ નવી નાણાકીય સંસ્થાઓ વિશે ઓલરેડી વાત કરી લીધી છે, જેમાં વેન્ચર કેપિટલ ઇન્સ્ટિટ્યુશન, મ્યુચ્યુઅલ ફંડ્સ, ફેક્ટરિંગ ઇન્સ્ટિટ્યુશન્સ, ક્રેડિટ રેટિંગ એજન્સીઝ, OTCEI over the counter stock exchange of India limited, NSEI National Stock Exchange of India limited એ બધાનો સમાવેશ થાય છે. અને હવે આ સેશનમાં આપણે છેલ્લી નવી નાણાકીય સંસ્થા જે આપણા સિલેબસમાં છે NSDL નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ એના વિશે ડિસ્કશન કરવાના છીએ. NSDL એ પણ એક ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ છે કે જ્યાં સ્ક્રિપ્ટ વિના ફક્ત નોંધ દ્વારા ખરીદ વેચાણના વ્યવહારો અને સેટલમેન્ટ થાય છે, અને એના કામકાજ માટે જે છે એ ફિઝિકલ સિક્યોરિટી ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત નથી રહેતી, એટલે સ્થૂળ જામીનગીરી દસ્તાવેજોની જરૂરિયાત નથી રહેતી. ઇલેક્ટ્રોનિકલી જે છે એ એક્સચેન્જ થાય છે સિક્યોરિટીઝનું, જામીનગીરીઓનું. આર્થિક ઉદારીકરણ જ્યારથી થયું, એટલે કે ઇકોનોમિક લિબરલાઇઝેશન થયું, ત્યારથી જે છે એ ભારતીય મૂડી બજારનો ખૂબ જ વિકાસ થયો છે, જેમાં ઘણી બધી સંસ્થાકીય અને કંપની સ્વરૂપના મોટા રોકાણકારોનો ઉદય થયો. ઇક્વિટી તરફનું એક જે છે એ આકર્ષણ વધ્યું રોકાણકારોનું, અને જથ્થાબંધ વ્યાપક વ્યવહારો બજારમાં શરૂ થયા, જેના કારણે જે જૂની પુરાણી પદ્ધતિ હતી કે જે જામીનગીરી અને દસ્તાવેજની પ્રત્યક્ષ કે સ્થૂળ ફેરબદલી કરવી પડે, એટલે કે મારે તમને જામીનગીરી વેચવી હોય તો તમને મારે જે છે એ હાથોહાથ આપવી પડે, એને કહેવાય પ્રત્યક્ષ કે સ્થૂળ ફેરબદલી, ફિઝિકલ ટ્રાન્સફર કરવું પડે, અને કંપની દ્વારા પુનઃ રજિસ્ટ્રેશનની કામગીરી કરવી પડે. એ બધી જે ઓલ્ડ એજ ટ્રેડિશનલ મેથડ ઓફ સિક્યોરિટી એક્સચેન્જ હતી, જૂની પુરાણી મેથડ, એ જે છે એ પછી ઉપયોગી ના રહી, બિકોઝ લિબરલાઇઝેશન થયું ત્યારથી ઇન્વેસ્ટમેન્ટનો ટ્રેન્ડ જે છે એ વધ્યો. એટલે આવી જે જૂની મેથડ હતી એ પછી એટલી એ બધી જે છે એ યુઝલેસ પ્રૂવ થવા લાગી, પુરવાર થવા લાગી. અનેક સમસ્યાઓ, છેતરપિંડી, જામીનગીરીનું ડુપ્લિકેશન, આ બધી મુશ્કેલીઓ પણ એમાં ફિઝિકલ ટ્રાન્સફરમાં અને એક્સચેન્જમાં થતી. એટલે એક એવી જરૂરિયાત ઊભી થઈ કે જેમાં સ્ક્રિપ્ટ્સ વિના ઇલેક્ટ્રોનિકલી રજિસ્ટ્રેશન દ્વારા જે છે એ વ્યવહારોની પદ્ધતિ થઈ શકે. અને એ જે જરૂરિયાત હતી એને ધ્યાનમાં લઈને 1995માં ભારત સરકારે ડિપોઝિટરી કાયદો બહાર પાડવાની જાહેરાત કરી, અને ફાઇનલી ડિસેમ્બર 1996માં આ કાયદો બહાર પડ્યો. ડિપોઝિટરી દ્વારા લેવડ દેવડ માટે ડિપોઝિટરીની ફક્ત રજિસ્ટ્રેશન કરવાનું, નોંધણી કરવાની ઇલેક્ટ્રોનિક માધ્યમથી ચોપડે, અને ડિપોઝિટરી અને તેના સહભાગીદારો સેબીમાં, સિક્યોરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયામાં રજિસ્ટર્ડ હોવા જોઈએ. 1956ના કંપની ધારા અંતર્ગત રજિસ્ટર્ડ થયેલી કંપનીને જ સેબી રજિસ્ટ્રેશન આપે છે NSDLમાં. સો જે કંપનીનું રજિસ્ટ્રેશન થયું હોય, લિસ્ટેડ થઈ હોય કંપની, દેટ કંપની કેન ઓનલી બી રજિસ્ટર્ડ ઓન NSDL. ડિપોઝિટરી NSDLમાં જે છે બિઝનેસ કરતાં પહેલાં સેબીનું સર્ટિફિકેટ લેવું પડે, કારણ કે એ રજિસ્ટ્રેશન, સેબી રજિસ્ટ્રેશન ઇઝ રિક્વાયર્ડ ફોર NSDL રજિસ્ટ્રેશન. NSDL જે છે એ 8 નવેમ્બર 1996થી શરૂ થયેલ ભારતની ફર્સ્ટ ડિપોઝિટરી સંસ્થા છે, અને એના સ્થાપક જે છે એ IDBI, UTI અને NSEI છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા, યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા અને નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયા લિમિટેડ એ જે છે એના સ્થાપક છે. કારણ કે તમે યાદ કરો, બધી સંસ્થા જે છે આપણે ડિસ્કસ કરીએ છીએ ને એ ક્રમમાં છે. NSDL ઇઝ લેટેસ્ટ, established in 1996. NSEI is older than NSDL, established in 1992, and OTCEI is older than NSEI also, established in 1989. તો આ જે NSDL છે એના સ્થાપકો આ ત્રણ સંસ્થા છે, IDBI, UTI અને NSEI. આ પ્રકારની સેવા આપતી અન્ય સંસ્થાઓની જો વાત કરીએ, NSDL જેવી સેવા આપતી સંસ્થા, તો 1986માં એસ્ટાબ્લિશ થઈ હતી અને 1988થી કાર્યરત છે એવી ધ સ્ટોક હોલ્ડિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, SHCIL, એ પણ જે છે એ ડિપોઝિટરી સેવા મર્યાદિત પ્રમાણમાં પૂરી પાડે છે. અને જે SHCIL, ધ સ્ટોક હોલ્ડિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, વિચ ઇઝ સિમિલર ટુ NSDL ઓપરેશન વાઇઝ, એના જે સ્થાપકો હતા
CIL એના સ્થાપકો IDBI, IFCI, ICICI, LIC, UTI, IDBI, GIC એ બધી નાણાં સંસ્થાઓ હતી. SHCIL જે છે એ નાણાં સંસ્થાઓને મ્યુચ્યુઅલ ફંડને કસ્ટોડિયન સેવા પણ પૂરી પાડે છે અને 1999માં સેન્ટ્રલ ડિપોઝિટરી ઓફ ઇન્ડિયા લિમિટેડ CDILની સ્થાપના થઈ 1999માં, મતલબ કે આફ્ટરવર્ડ્સ NSDL's એસ્ટાબ્લિશમેન્ટ. CDIL સેન્ટ્રલ ડિપોઝિટરી ઓફ ઇન્ડિયા લિમિટેડની સ્થાપના થઈ અને એના સ્થાપક જે છે એ મુંબઈ સ્ટોક એક્સચેન્જ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ જેને BSE કહો છો તમે, પછી HDFC અને બેંક ઓફ ઇન્ડિયા અને બેંક ઓફ બરોડા જે છે એ CDILના સ્થાપકો છે, સેન્ટ્રલ ડિપોઝિટરી ઓફ ઇન્ડિયા લિમિટેડ. ડિપોઝિટરીના કામકાજ જે છે એ બેંકના કામકાજ જેવું હોય છે. ડિપોઝિટરી જામીનગીરીના ધારકોની નોંધ ઇલેક્ટ્રોનિક ફોર્મમાં રાખે છે, રજિસ્ટ્રેશન કરે છે, રેકોર્ડ રાખે છે જે સિક્યોરિટી હોલ્ડર્સ હોય છે એનો, અને જામીનગીરીના વ્યવહારો માટેની સેવા પૂરી પાડે છે. ડિપોઝિટરીના એજન્ટને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કહેવામાં આવે છે અને જે રોકાણકાર ડિપોઝિટરી સેવા લેવા ઈચ્છતા હોય, જે રોકાણકારને પોતાનું ઇલેક્ટ્રોનિકલી રજિસ્ટ્રેશન કરાવવું હોય, એમણે પોતાનું અકાઉન્ટ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ એટલે કે એજન્ટ જે હોય એમની પાસે ખોલાવવું પડે અને અકાઉન્ટનું ઓપરેટિંગ જે છે એ એક જનરલ બેંક અકાઉન્ટ જેમ ઓપરેટ થાય કોઈ ઇન્ડિવિજ્યુઅલનું, એ રીતે જ આ ડિપોઝિટરી અકાઉન્ટ જે છે એ ઓપરેટ થાય છે અને એમાં ઇન્વેસ્ટમેન્ટનું ઇલેક્ટ્રોનિકલી રજિસ્ટ્રેશન થાય છે અને વિધાઉટ ફિઝિકલ કોન્ટેક્ટ જે છે એ ઇલેક્ટ્રોનિકલી જ એક્સચેન્જ થઈ શકે છે સિક્યોરિટીઝનું. ઇલેક્ટ્રોનિક ફોર્મમાં જ જામીનગીરીઓનું ખરીદ વેચાણ અહીંયા થઈ શકે છે આફ્ટર બીઇંગ રજિસ્ટર્ડ એટ ડિપોઝિટરી. હવે આના ફાયદા શું ડિપોઝિટરીના? તો આમાં જે છે એ બેંક ડિલિવરી થતી નથી, જામીનગીરીની તાત્કાલિક ફેરબદલી થઈ શકે છે, શેર ફેરબદલી માટે કોઈ સ્ટેમ્પ ડ્યુટી લાગતી નથી, દસ્તાવેજો જે છે એની ફેરબદલી નથી કરવી પડતી, એટલે જે આખી એક પ્રોસિજર કરવી પડે ફિઝિકલ ટ્રાન્સફરમાં, પ્રત્યક્ષ ફેરબદલીમાં, એ બધી પ્રોસિજરમાંથી અહીંયા મુક્તિ મળે છે, એટલે સમય અને શક્તિ બંને બચે છે. બીજું, સ્થૂળ પ્રમાણપત્ર સાથે જે જોખમો સંકળાયેલા હોય, ડોક્યુમેન્ટ્સ હોય આપણા અગત્યના, તો એમાં કયા જોખમ હોય આપણે સાથે રાખ્યા હોય, પ્રત્યક્ષ રીતે તો એ ચોરાઈ શકે, એને નુકસાન થઈ શકે, ખોવાઈ જાય, ડુપ્લિકેટ બની જાય અને કોઈ બનાવી લે ડુપ્લિકેટ, તો આ બધું જે છે એ અહીંયા ઇલેક્ટ્રોનિકલી સિક્યોરિટીઝનું જ્યારે ખરીદ વેચાણ થાય એમાં એ કોઈ પ્રશ્ન નડતા નથી. સ્થૂળ પ્રમાણપત્ર સાથે જે જોડાયેલા છે એવા આ બધા ચોરાઈ જવાના, ખોવાઈ જવાના કે નુકસાન થવાના કે ડુપ્લિકેટ બનવાના કે દગા થવાના એવા કોઈ જ ચાન્સીસ અહીંયા બિલકુલ રહેતા નથી. અને બીજું, અહીંયા જે છે એ કોસ્ટ પણ ઓછી થાય છે, વ્યવહારનો ખર્ચ પણ ઘટે છે અને આ જે ડિપોઝિટરી છે એનો ઉપયોગ વધે, લોકો ઇન્વેસ્ટમેન્ટ માટે અને એક્સચેન્જ માટે ખાસ કરીને જામીનગીરીના આ ડિપોઝિટરી સર્વિસીસનો ઉપયોગ કરે ઓન ધેટ વ્યૂ પોઈન્ટ, એ હેતુથી સેબીએ 110 જેટલી સ્ક્રિપ્ટમાં કામકાજ કરવા માટે ડિપોઝિટરી પદ્ધતિ જે છે એ ફરજિયાત જાહેર કરી છે અને સંસ્થાકીય રોકાણકાર દ્વારા એનું અમલીકરણ પણ કરવાનું શરૂ કર્યું છે. ડિપોઝિટરીના વ્યવહાર માટે સેબીને નાણાં સંસ્થાનો, મ્યુચ્યુઅલ ફંડ, બેંક, ઓવરસીઝ કોર્પોરેટ બોડીઝ, વિદેશી સંસ્થાકીય રોકાણ, આ બધા જ જે છે એ મુખ્ય છે અને ધીમે ધીમે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ એટલે કે જે એજન્ટ્સ છે થ્રુ વિચ ઇન્વેસ્ટર્સ કેન ગેટ રજિસ્ટ્રેશન ઓન NSDL, આવા એજન્ટની પણ સંખ્યામાં જે છે એ વધારો થઈ રહ્યો છે. સો આ હતું NSDL, નેશનલ સિક્યોરિટીઝ ડિપોઝિટરી ઓફ ઇન્ડિયા લિમિટેડ. તો અહીંયા યુનિટ 4નો આખો પહેલો પોર્શન એટલે કે નવી નાણાકીય સંસ્થાઓ અંતર્ગત આપણે જે કોઈ સંસ્થા ડિસ્કસ કરવાની હતી એઝ પર આર સિલેબસ, એ આપણે ડિસ્કશન આપણે જે છે એ પૂર્ણ કરી લીધું. યુનિટ 4 જે છે એ મુખ્ય બે વિભાગમાં વહેંચાયેલું છે. ઇટ ઇઝ ડિસ્ટ્રીબ્યુટેડ ઇન્ટુ ટુ પાર્ટ્સ. ફર્સ્ટ ઇઝ ન્યૂ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન એન્ડ સેકન્ડ ઇઝ ન્યૂ ફિનાન્શિયલ instruments, out of which the first portion, new financial institution, we have already discussed. We have completed the discussion of new financial institutions, which consisted of venture capital institution, mutual fund, factoring institutions, શાખ મૂલ્યાંકન સંસ્થાઓ, over the counter exchange of India limited, national stock exchange of India limited, national securities depository limited. આ જે 7 નવી નાણાકીય સંસ્થાઓ હતી એના વિશેનું ડિસ્કશન આપણે પૂર્ણ કરી લીધું છે, એટલે કે યુનિટ 4નો હાફ પોર્શન આપણો કમ્પ્લીટ છે અને જે નવા નાણાકીય સાધનો છે કે જેમાં ઘણા બધા નાણાકીય સાધનોનું આપણે બેઝિક ડિસ્કશન કરવાનું છે એ આપણે હવે કરીશું.
બટ એક વસ્તુ કે તમારો જે સિલેબસ છે એઝ પર તમારું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો અભ્યાસક્રમ જે છે એમાં માત્ર નવી નાણાકીય સંસ્થાઓ જે છે એ જ ઇન્ક્લુડેડ છે. ઇટ મીન્સ કે તમને એક્ઝામમાં જે છે એ નવી નાણાકીય સંસ્થાઓમાંથી જ કોઈ સંસ્થા વિશેનો પ્રશ્ન પૂછાશે યુનિટ 4માં. નવા નાણાકીય સાધનો અંતર્ગત જે 12 પોઈન્ટ્સ તમારી બુકમાં આપેલા છે, કમર્શિયલ પેપર અને ઝીરો કૂપન બોન્ડ્સ, ઝીરો ઇન્ટરેસ્ટ, થાપણ પ્રમાણપત્ર, સિક્યોરિટી, સ્ટેશન ઓફ ડેપ્ટ, ડીપ ડિસ્કાઉન્ટ બોન્ડ્સ એન્ડ સો ઓન મેની મોર આર ધેર. તો એ જે નવા નાણાકીય સાધનો છે એ તમારા સિલેબસમાં ઇન્ક્લુડેડ નથી. માત્ર એઝ અ સ્ટુડન્ટ ઓફ ફિનાન્શિયલ મેનેજમેન્ટ તમને જે છે એ નાણાં સ્ત્રોતનો એક ઓવરઓલ કન્સેપ્ટ ખબર પડે સોર્સિસ ઓફ ફિનાન્સનો, એટલા માટે થઈ અને જે એક ઇમ્પોર્ટન્ટ સોર્સિસ ઓફ ફાઇનાન્સ એક લાગ્યું પબ્લિશરને નાણાકીય સાધનો, એના વિશેનું ડિસ્કશન આમાં તમારી બુકમાં આપેલું છે. બટ એકચ્યુઅલી ઇટ ઇઝ નોટ ઇન્ક્લુડેડ ઇન યોર સિલેબસ, એટલે તમને એક્ઝામમાં જે છે એ પૂછાશે નહીં. એક્ઝામમાં જે છે એ તમારા સિલેબસમાં નવી નાણાકીય સંસ્થાઓનો પોઈન્ટ જ સમાવિષ્ટ છે. એટલે આપણે એમ કહી શકીએ કે ઓફિશિયલી આર કોર્સ ઇઝ કમ્પ્લીટેડ ઓફ FM સબ્જેક્ટ, બટ નવા નાણાકીય સંસ્થાઓ વિશે જે છે એ આપણે થોડીક બેઝિક ચર્ચા કરીશું કે જેનાથી તમને એના વિશે પણ ઇન્ફોર્મેશન મળે. અને એઝ અ સ્ટુડન્ટ ઓફ ફિનાન્શિયલ મેનેજમેન્ટ ઇટ ઇઝ નેસેસરી ફોર યુ ટુ નો અબાઉટ ન્યૂ ફિનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ. નવા નાણાકીય સાધનો વિશે તમને જે છે એ પાયાની માહિતી હોવી જોઈએ. તમે નાણાકીય સંચાલન ભણ્યા છો એટલા માટે, એટલે આપણે એનું બેઝિક ડિસ્કશન કરીશું. બટ ઇટ ઇઝ નોટ નેસેસરી ફોર ધ એક્ઝામિનેશન, ઇટ ઇઝ ફોર ઓનલી ઇન્ફોર્મેશન પર્પઝ. So as far as the examination is concerned, our syllabus is officially completed. FM syllabus. Fine. Thank you. For any doubt or queries, you can always write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.